નમસ્કાર મિત્રો, તારીખ 31 ઓગસ્ટ 2019ના ગુજરાતી કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં જ ટેક હિકો નાકાઓ એ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત કરી. ટેક હિકો નાકાઓ નીચેનામાંથી કયા સંગઠનના અધ્યક્ષ છે? તો મિત્રો, ટેક હિકો નાકાઓ એ એશિયાઈ વિકાસ બેંકના અધ્યક્ષ છે. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ રાજ્ય સરકારે ફિટ ઇન્ડિયા મૂવમેન્ટના એક ભાગરૂપે રાજ્યમાં વોક ટુ વર્ક અભિયાન શરૂ કર્યું છે? તો મિત્રો, મેઘાલય રાજ્ય સરકારે ફિટ ઇન્ડિયા મૂવમેન્ટના એક ભાગરૂપે રાજ્યમાં વોક ટુ વર્ક અભિયાન શરૂ કરેલ છે. ત્રીજો પ્રશ્ન છે, કઈ રાજ્ય સરકારે 10 વીક્સ 10 ઓક્લોક 10 મિનિટ્સ એવરી સન્ડે ડેન્ગ્યુ અટેક નામની પહેલ શરૂ કરી છે? તો મિત્રો, 10 વીક્સ 10 ઓક્લોક 10 મિનિટ્સ એવરી સન્ડે ડેન્ગ્યુ અટેક નામની પહેલ એ દિલ્હી સરકાર દ્વારા અથવા તો દિલ્હી રાજ્ય સરકારે શરૂ કરેલ છે. ચોથો પ્રશ્ન છે, ભારતનો પહેલો ગાર્બેજ કેફે એટલે કે કચરો કેફે ક્યાં ખોલવામાં આવશે? તો મિત્રો, ભારતનો સૌપ્રથમ ગાર્બેજ કેફે એ અંબિકાપુર છત્તીસગઢ ખાતે ખોલવામાં આવશે. પાંચમો પ્રશ્ન છે, તાજેતરમાં જ સ્વપ્ના બર્મનને વર્ષ 2019ના અર્જુન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા, તેઓ એક ખાલી જગ્યા છે? તો મિત્રો, સ્વપ્ના બર્મન એક એથલીસ્ટ છે. છઠ્ઠો પ્રશ્ન છે, 25મી સિનિયર મહિલા રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો મિત્રો, 25મી સિનિયર મહિલા રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપનું આયોજન અરુણાચલ પ્રદેશ ખાતે કરવામાં આવશે. સાતમો પ્રશ્ન છે, પરમાણુ પરીક્ષણ વિરુદ્ધનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, પરમાણુ પરીક્ષણ વિરુદ્ધનો આંતરરાષ્ટ્રીય દિવસ 29 ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. આઠમો પ્રશ્ન છે, તાજેતરમાં જ રિયો ડી જાનેરોમાં મહિલાઓની 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં નીચેનામાંથી કોણે સુવર્ણ ચંદ્રક જીત્યો? તો મિત્રો, તાજેતરમાં જ રિયો ડી જાનેરોમાં મહિલાઓની 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક ઇલા વેનિલ વલા રિવન દ્વારા જીતવામાં આવેલ છે. નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા રાજ્ય દ્વારા ડિંડીગુલ તળાવોને ભૌગોલિક સંકેત આપવામાં આવ્યો છે? અથવા તો ડિંડીગુલ તળાવોને ભૌગોલિક સંકેત ટેગ નીચેનામાંથી કયા રાજ્યમાંથી મળ્યું છે? તો મિત્રો, તમિલનાડુના ડિંડીગુલ તળાવોને ભૌગોલિક સંકેત આપવામાં આવેલ છે, એટલે કે GI ટેગ આપવામાં આવેલ છે. દસમો પ્રશ્ન છે, તાજેતરમાં જ કેન્દ્ર સરકારે PC મોદીનો કાર્યકાળ વધાર્યો છે, તેઓ નીચેનામાંથી કયા સંગઠનના અધ્યક્ષ છે? તો મિત્રો, PC મોદી એ CBDT એટલે કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડના અધ્યક્ષ છે.